થોડા દાદા ક્યાંથી? આ મોરબીમાં. મારા ગામથી ખાલી 7 કિલોમીટર થાય. આ મોરબીમાંથી. પ્રકાશ ભુવા કોઈ નથી. થોડા દુવામાં કીધું છે પણ ઉદાર રહેતા બાપ લોકો અરે નિજલ બતાવું હોય પણ ઘણી ઉદર રેતા બાપ નો જન્મતા મોય હોય માં ઘણ વિતશે જેને જ્ઞાન પડ્યા હોય દીગુ ભુવા થોડા બાપા 10 12 15 વર્ષની ઉંમર હારું તેરવા લુગડું પગમાં સંપલ પગરખું નહીં અંગે હારું લુગડું નહીં ખાવા અન્નો દાણો નતો શેરીએ ડેલી રોટલાના બટકા ઉગડાવતા આવો સમય માણા દેવી તઈ આવે ઘણી વખત કહું છું કે અમે રાગ કરી આ ડાકલા વગાડે દેવી આવે હું નથી માનતો દેવી તો આમાં હોવી જોઈએ ફેર પંજાબમાં ચંદીગઢ પડ્યા છે ત્યાં કોણ હોય ત્યાં ડાકલા વાળો ક્યાં લેવા જાવ ભાઈઓ ક્યાં લેવા જાવ પણ વધેલી ઘડીઓ માથે જઈ વિપત પડે જઈ અંતર પડે જઈ વિડીયો બને કઈ દીદી મારા બાપ ભોળવા હતવારાવે જેને ઉછેરી મોટા કર્યા અને જે આપણે કલમવારી કહીશું સુરાણીના જોહની દેવી હુરો ડોહો માલણિયા દાદા વાત તો બહુ લાંબી છે અને હુરા દાદાની દીકરી જેના સંબંધ થોડા દાદા એ થયા અને જેના બે દીકરા થયા એકનું નામ ધના દાદા અને એકનું નામ રાધા દાદા થોડા બાપાના બે ધના બાપા રાધા બાપા પણ ભાઈ બે ના ઘરે મારી નાયકની દીકરી એવી હતી ધના બાપાના ઘરેથી તેજુ આજ કદાચ આ બગીચો રહીશો હોય તો હારા પડતા તેજુ બનાવો અમારે લાદા બાપાના ઘરેથી મુરીમાં આ જગ્યામાંથી પડાઈ કરી હતી તેજુમાં એ મારા દાદા થોડું દેવી મળી
આ તારો ધનો તારો બીજા વર્યો ને એકલી વસે માયા ધન દોલત નથી જોતો તઈ મારા બાપ પડવાની દીવી બોલી મારી તેજુડી રહેવાની અને કદાચ જો એક નાયરે જો 100 દવ ને તો મારી પડવાની દીવી લાગી દેલા આ સોનો એમાંથી આ સારનો બની છે મોટા અમારે ભગવાન દાદા જેના પાસે ધુવા પડી અત્યારે તો કઈ ગામડા રહી છે મારે મોરબીમાં જોડિયામાં આથી ધના બાકી છે પણ મારે વાત આજે આ દિન મુઠ કડું તો ખાવા ઉતરી છે ક્યાં વ્યવહારે કઈ બોલીએ આયા અગોર વેરા બગડો અમે આવ્યા ને હા મેં કીધું ને આવું અમને ક્યાં ક્યાં જોવા મળે બાકી તો ગામડા હોય સિટી હોય શહેર હોય એમાં તો પ્રોગ્રામ થતા જ હોય પણ આજે જે દીવી જમવા ઉતરી છે મુઠી ઘણું તો ખાવા ઉતરી છે પ્રકાશિયાના એમને દીવી નથી જમાડતો 10 વર્ષના વાણા નથી ગયા ક્યાં નવું ગામ અને ક્યાં પંજાબ ચંદી પરદેશની વાટો માથે પડ્યા હોય જાજા ધરના સંદીગઢનો રખો રખાની દેવી ભૂમિના ધણી એના આઈસલો પેડા છે મારી સંદીગઢ ની દેવી ના દાદા દાદા પણ ગમે એમ તો વધે કહેવાય દીધું ભાઈ આ 10 લાખો હવે મોટા થયા એના 2 દીકરા 4 દીકરીઓ વધેની વાટી એને ઉછેરી મોટા કર્યા છે કાયમ સુખ નતું અત્યારે તો ભલે દેવીની દયા છે પણ એને આ પહોળા ઉછેરવામાં બહુ તકલીફ પડી છે જાણે જાણે મહેનત મજૂરી કરી શેરીએ આ બસરાવના મોટા કર્યા છે અમે કહી છે કે થોડી મૂડી આને થોડી મૂડી આ પ્રકાશ ભુવો એક ના 2 દીકરા 7 દીકરી અમારે ભાઈ પરવીન ને અમારે હરુ હું ક્યારનો જોઉં છું દીકરીઓ ને એવડો ભાવ છે અમારે પરવીન ને હરુ ને પ્રકાશ ભુવો ને તો ભાવ છે પણ દીકરીઓ એની કુવાસીયું છે ને કડોયું એની હૈયામાં હરખમાં તો નથી દાદા દાદા મારા બાપની દેવી તને રાજા અમારી પીરી આજ રમવા ઉતરી રોય રોય દીવીઓને કીધું 10 વર્ષ આપેલા દીવીએ જીવી દીધી મારા બાપ ખોડવાની દીવી મારા દાદા બાજુ દીધી પ્રકાશી હાથ પ્રકાશિયા લાયને તારી મુનિનો તારા તારી મુનિનો તારા વ્યવહાર
મને નવાજ નાની એક રાખ બની ગરીબ બની તારા વ્યવહારમાં બેટા નવા જૂનાની જગ્યા માથે ગોળ્યું નાની દે ને પણ ખોડવાની દીકરી આમ જો મને અમીનો વોટ કરાવી તૈયા પ્રકાશ કીધું ના મળે મારેથી નહીં થાય ઘણી વખત કહું છું શરમ હાટું જગત મેલવું પડે એ જગત છોડવું પડે આના હાટું તો જગત છોડવું પડે પણ દીવીની કીધી ત્યારે માયનો નહીં બહુ દુઃખ પડ્યું બહુ વેરા પડ્યો બોલી જોતી હોય તો થોડું દુખાઈ દેખાડે દેવી વળી વળી કે છે મારા પ્રકાશિયા લઈને હજી માની જાને 4 5 વર્ષ પણ પછી તો ઘરની માલીમાં દુઃખનો કોઈ માપ નહીં જીના જીના બસલા ટકનું લાવે ટકનું ખાય ત્યારે તો ભૂખ્યા હોઈ જાય માથે એવી જ્યારે વેળા પડી ને બહુ જ્યારે દોઈનો સમય જઈએ હદથી બહાર થયો ને અહીંયા પ્રકાશ બસ ને મારી મારે ક્યાં તાજા દીકરા છે મારી આંખની બે આંખ ખુશ છે માથે બહુ દુઃખ પડ્યું ને મારી નાયકની દીકરી રોઈ છે આ પ્રકાશી રોઈ છે એના પહોળાની દીકરી રોઈ છે અને મેરી દીકરી આઈ ખૂબ સી ગઈ મેરી આઈ સી ગઈ પ્રભા ખોળવાઈ
દેવી માથે ઓરલો થયો પ્રકાશ ભગવાન અને હવે બસ હવે આ દુખર્યું ને મારા પ્રકાશિયાથી સહન મારી મારા પહોળા રોવે છે તો એ મારા બાપ છોડવાની દેવી મારા દાદા બાજુથી દેવી પેલી લે મારા પ્રકાશિયા હાય કે અમારી જગ્યા માથે હાય બેટા નવા પીલાની જગ્યા માથે હાય અને તારા વ્યવહારનો કદાચ મને મુઠ્ઠી ગણું તો પણ ખોડવાની દીવીને જમાડી બેઠા અને મારા પ્રકાશીએ જો તારા મનની નો કરી દઉં અને જો તારી ગઈ વેલા જો વારી નો દઉં ને એ તારી મને ખોડવાની દીવીને મને ખોજ કરી ગયો પણ મને આ તારી બોલી પ્રકાશીનો વ્યવહાર બોલીએ ખાવા તો ઉતરીશો હવે તો તારો સમય થયો તારી વેળા થઈ અમે તો નાચ છે તને એટલું કહીશ પ્રકાશીઓ એક છે એના બે પહોળા છે નો આવ્યા છે આ પત્નીઓ આનુડીઓ કાઈ ખબર નથી પડતી પણ મારા બાપ છોડવાની દીવી અમે તને એટલું કહીશ શ્યામવતી મારા બાપ છોડવાની અરે મારા પ્રકાશિયા આ નવા જૂનાની જગ્યામાંથી બોલું છું અને મારી બોલી આજ પાક કરવા આવ્યો છે તારા વ્યવહારની ગુગરી જમાડવા આવ્યો છે ને બેટા પણ આ સમય કદાચ તારા વ્યવહારની તારી બોલીનો કણુકો ખાય અને બેટા જો તારી ભવની જો ભૂખ ન ભાગી દઉં અને સદીગંજની જગ્યામાંથી બેટા જો રાજા કરી નો રખડાવું ને ત્યાં સુધી મને રૂપાની દીવીને મને ખોડવાની દીવીને મને ખોજ આ તારા પહોળા તારી કળોય તારી દીકરીયું કદાચ એની આંખમાં આહુડું આવે તેને સાના રાખે કોણ બેટા મારી વસ્તીની આંખમાં આહુડું આવે અને જો ખોડવાની દીવી જો આવીને ઊભી ન રહો અને મારા પ્રકાશિયા હાથ ગાય અને જો નવા જૂનાની જગ્યા માથે તો તારો હાથ હુનો પડવા દઉં અને મારી વસ્તીમાં જો ખમામાં ખોજ પડવા દઉં ને તેથી મને ખોડવાની દીવીને મને દાદા વાજુની દીવીને મને ખોજ લાગી ગયો આપણે પ્રકાશીનો વ્યવહાર ખોડામાં રોવે છે જગતના હોશિયારા કરતી હતી આ બરોબર ખબર મળે આ સમય કયો છે એ જોઈ લ્યો અને આ સમય નવા જૂનાની જગ્યા માથે કદાચ આવા પહોળા રોવે
કુવાસીનું આહુડું તારેથી સહન કેમ થાય? મારા દાદા રૂપાની દેવી, મારા દાદા ખોડવાની દેવી. બોલ બોલ મારી બોલ. રોઈશોમાં મારી વસ્તી, મારી કળોઈ, મારી કુવાસી, મારી વસ્તી, મારી ફરિયાદ કઈ આવું રાખી નહીં ખાવો. મારી વસ્તીના આહુડા પાડીને નહીં ખા. મારી વસ્તીના મનની કરી દીધી છે. મારી વસ્તીને સાની રાખી છે મેં. પણ બેટા હું રૂપડ ખોડિયાલ અને મેરણીઓ અને જો 80 વર્ષની કોહલની બની મારા પ્રકાશિયા તારા ઝૂપડે જો ખબરે ન આવું ને તેરી મને મેરણીને મને કોઈ લાગી જાય હો. એ તે દેહમાં કુવારીઓ બની દેવી બની
અને વિશ્વાસ કરો તો દેવીનો કરજો, માણાનો કોઈ દી ન કરજો. માણાનો ભરોહો ન કરાય. માણા મોઢે સૂકે પાછળથી નહીં સૂકે. ભરોહો કરો દેવીનો. આપણી જે વડવાની ભજેલી છે ને એનો કરજો. માણા તો છેતરે પણ ધર્મ કોઈ દી ન છેતરે. અહીંયા નવા ગામની જગ્યા માથેજી કાલ જમીન બેઠી છે. એ પહોળા આમ તો બધે બધી વાતો કર્યા. એ મારા બાપ છોડવાની દેવી મના દાદા ભવાની દેવી મના દાદા ભવાની વેવા દે મના હોમલા છોડવાની દેવી ને અમન હોશિયારો ટકોરો તમારે દે શું હોશિયાર હોમલા. અને એક નવા ગામની જગ્યા માથે નંબર આવ્યો છે અને મારી ડુંગળીની દીવીની મારી ખોડવાની દીવીની બોલી આયલો જા અને તારી વસ્તી કદાચ વધેની વાટે જાય બેઠા અને વધેની વાટે જોઈને ભેગી નો જાવ અને મારી વસ્તી હાથ કરે અને જો આવીને ઊભી નો રહો તેની મને ભવાઈ દીધી મને ખોટ લાગી. આકલિયો યન હોમલો વનમાં બે જાળવા કોઈ નથી. બાપ દીકરો દેશ છે હો. મારી ઓછી પડી છે મારા બાપ ભવાની દેવી મારા બાપ ખોડવાની દેવી મને હોમલા લે મને કલિયા લે મને છેતરતી નહીં મને છેતરતી. એકલ હોય ને તો ધારા હોય કઈ ભાઈ સાંભળે કઈ ખગુ સાંભળે કઈ મારી નાચ સાંભળે. એકલ હોય ને બહુ સાંભળે પણ જઈએ કોઈ નો રીએ ને નો રીએ ભાઈ નો રીએ જગત માં ક્યાંય વિહામો મળે નહીં. કોઈ રોતા ને સાના રાખે મળે. ક્યાં જવું એને કેવું ભાઈ હોય એવડું ફરી જાય જગત એવડું ફરી જાય. કઈ ઓર તો મારા દાદા રૂપાની દેવી મારા બાપ છોડવાની દેવી. અરે મોરબીની જગ્યા માથે પડેલ પાણી મારા બાપ ભૂલાયું મારા બાપ રામલાલું મારા બાપ રઘુરામાનું પડ્યું પાણી હંભાઈ ગયું પણ જોઈ મારા બાપ ખોડવાની દીધી મને દીગુડે મને છેતરતી નહીં મને વિશ્વાસી ને મને કાઈ તારી ગતિ નથી મને ખબર પડતી. અરે દીગુડો સતી આંખે આંધળો છે પણ મારી વિશ્વાસી નું બાવડું જાયલું છે ને મેં મારા હાથું એકલા હાથું કોઈ દી નથી માંગ્યું પણ આ મારી વસ્તી રહી ને એને ઓછિયારી રાખતી નહીં ઓછિયારી રાખતી પણ મારા દીકરા એક દી રઘુરામાની દેવી બોલી છે છોડવાની દેવી બોલી છે
ઈ બોલી આઈનો દેજી બેટા માણાની બોલી નો બતાવતો મેં ખાલી બોલી નો બતાવતો મારી રઘુરામની દીવીની કીધી કર મારી ખોડવાની દીવીની કીધી કર બેટા અને બેટા જો તારી વસ્તીનો માળો વિખાવા દઉં અને તારા જીના જીના મસલા રહ્યા ને એ એના માથે કોઈ આંગળી સીધી જાય બેટા અને જો નાંગડી બની છોટી નો જાવ ને એ તારી તો મને કોઈ લાગી જાય મને ખોડવાની દીવીને ઓ મને ખરેખર એનો આત્મા ભોળો છે દેગુ ભાઈનો જે ભાવ છે ઘણી વખત કે કોઈ ભાઈ મને કાંઈ ખબર નથી પડતી પણ ફૂલ તો અમારા વડવાનું છે પણ મને ભલે નવું ગામ હોય કે મોરબી હોય આજે નવા જૂનાની જગ્યા માથે એક ગરીબ તો કણું કો ખવાવતની અરે એ આ માળાના કરમ જુદા છે પૂતો જગતમાં એક જ છો આ જગ્યા માથે જેથી મારી માં તેજીએ પડાઈ કરી હતી ને મારી માં તેજીને આહુડે તું આવીશો મારા બાપ ખોડવાની દીવી અને તેજી બોલી હતી મારી તેજુની મારો ધનવો એકલ છે ને પણ એકલ નો તો બગીચો રસાવી અને બેટા જો નામ ન રાખી દઉં ને તેની મને ખોડવાની દીવી મને ખોજ લાગી જાય હો અરે આ નવા જુનાનું માયનું મના મારા બાપ ધનવાલા ધવાનું અરે વિશ્વાસ તો તારો છે આ તો જંગલ છે વગડો છે અમે હાઈમાં હું અહીંયા આવ્યો ને અહીંયા અશોકભાઈ બેઠા છે પૂછો કે અહીંયા ક્યાંય ઝૂંપડું નથી મન અને એક બાજુ આ વાવર છે પવન છે ભાઈ આપણે તો બધા ગાડી લઈને આવ્યા છે ગાડી લીયા જાય માણા આગા પાછા થઈ ગયા પણ આ દીવીના કાગલા સદરવા પ્રકાશભાઈ આ નાની વાત નથી નાગડાવાન મોરબી હદે વરસાદ છે હા અહીંયા મારા બાપ ખોડવાની દીવીએ ફીટી નથી પડવાની મારી જૂઠી જગ્યા માથે મારી વસતી નકર થાકી ગયા હતા 4-5 દિના ઉજાગરા છે થાકી ગયા હતા સતાય આમ જો આ પहुડાવને ભાવ થયો ગાલો ને બાબા આપણી જૂની જગ્યા માથે આપણી દીવી જમવા ઉતરી છે એનો ભાવ તૂટવા દેતી નહીં મળી અરે આ પहुડાવનો ભાવ તૂટવા દેતી નહીં પણ મારા દીકરા આ નવા જુલાની જગ્યા માથે એક દી મારા ધનવા પાયે મારી તેજુડી પાયે બોલી સૌ ખોડવાની દેવી દાદા રૂપાની દેવી હો અને બેટા જો આ નવા જુલાનું જો માઈકમ જવા દઉં નવા જૂનાની જગ્યા માં ખરેખર ધામ રસાયું છે આ આદ્રોજીયા પરિવાર માને છે એટલે નહીં હું આડકે પડકે હતા ગામડાના માણસો માને છે એવી મારી માં મેરડીનો પંજો છે